Hello dear students, myself Ashish Kachhadiya and today we discuss topic related to building services. In today's topic we discuss about introduction of lighting, aims of good lighting, principle of lighting and term related to lighting. So next we discuss about introduction of lighting. કોઈપણ બિલ્ડિંગમાં પૂરતા પ્રમાણમાં પ્રકાશ મળી રહે તે ખૂબ જ આવશ્યક હોય છે. પૂરતા પ્રકાશને લીધે બિલ્ડિંગમાં ઉજાસ જળવાય છે અને સ્વાસ્થ્ય માટે સ્વચ્છ પરિસ્થિતિ પણ ઉત્પન્ન થાય છે. માટે લાઇટિંગનું આયોજન છે એવી રીતે કરવું જોઈએ કે જેથી બિલ્ડિંગમાં સારું વાતાવરણ ઉત્પન્ન થાય અને બિલ્ડિંગના અંદરનો દેખાવ છે એ વધારે સારો લાગે. બરાબર. બિલ્ડિંગના અંદરના ભાગે છે એ લાઇટિંગ છે એ કેટલી રીતે કરવામાં આવે છે તો કે બે રીતે કરવામાં આવે છે. તો કઈ રીત છે તો કે કુદરતી લાઇટિંગ એટલે કે નેચરલ લાઇટિંગ અને કૃત્રિમ લાઇટિંગ એટલે કે આર્ટિફિશિયલ લાઇટિંગ. નેક્સ્ટ આપણે જોઈએ કે એમ્સ ઓફ ગુડ લાઇટિંગ એટલે કે સારા લાઇટિંગના ઉદ્દેશ્યો કયા કયા છે. બધા જ બિલ્ડિંગો માટે સારું લાઇટિંગ છે એ આવશ્યક હોય છે. જેના મુખ્ય ઉદ્દેશો છે એ આપણે જોઈએ તો કે બિલ્ડિંગમાં થતું કામ અને અન્ય પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવું. આ છે એ લાઇટિંગનો પહેલો ઉદ્દેશ્ય છે. નેક્સ્ટ છે બિલ્ડિંગનો ઉપયોગ કરતા લોકોની સલામતી જાણવી એટલે કે સેફટી જળવાઈ રહે તે. નેક્સ્ટ છે કે બિલ્ડિંગમાં વપરાશકારો માટે આનંદમય વાતાવરણ ઉત્પન્ન થવું અને લોકોનું કલ્યાણ થાય તેવી લાગણી ઉત્પન્ન થાય. આ ત્રણ વસ્તુ જે હતી એ શું છે તો કે સારા લાઇટિંગના ઉદ્દેશ્યો છે. પણ જો આ ઉદ્દેશ્યોને આપણે જાળવી રાખવા હોય, આ ઉદ્દેશ્યોને આપણે પરિપૂર્ણ કરવા હોય તો તે માટે આપણે અમુક પગલાં એટલે કે અમુક સ્ટેપ્સ આપણે ફોલો કરવા પડે. તો કયા કયા છે તો કે કેરફુલ પ્લાનિંગ ઓફ ધ બ્રાઇટનેસ એન્ડ કલર પેટર્ન વિધિન બોથ ધ વર્કિંગ એરિયાઝ. બરાબર. એટલે કે શું કે વર્કિંગ એરિયા અને આસપાસના વિસ્તારોમાં તેજસ્વીતા અને રંગની પેટર્નનું છે એ ખાસ કાળજીપૂર્વક આયોજન કરવું જોઈએ જેથી અગત્યના ભાગો તરફ કુદરતી રીતે ધ્યાન ખેંચી શકાય, વિગતો ઝડપથી અને ચોકસાઈપૂર્વક જોઈ શકાય તથા રૂમમાં ધૂંધળાપણું કે એકધારાપણું ન દેખાય તેવું. નેક્સ્ટ છે યુઝિંગ ડાયરેક્શનલ લાઇટિંગ કે જરૂર જણાય ત્યાં ડાયરેક્શનલ લાઇટિંગનો ઉપયોગ કરવો જોઈએ જેથી કામની વિગતો છે એ શું થાય તો કે સરળતાથી આપણે સમજી શકીએ અને સારું એક મોડલ તૈયાર થાય. નેક્સ્ટ છે કંટ્રોલિંગ ડાયરેક્ટ એન્ડ રિફ્લેક્ટેડ ગ્લેર ફ્રોમ લાઇટ સોર્સ એટલે કે જોવામાં મુશ્કેલી ન થાય તે માટે લાઇટ સોર્સમાંથી ડાયરેક્ટ અને રિફ્લેક્ટેડ ગ્લેરનું નિયંત્રણ કરવું જોઈએ. નેક્સ્ટ છે ઇન આર્ટિફિશિયલ લાઇટિંગ ઇન્સ્ટોલેશન મિનિમાઇઝ ફ્લિકર્સ ફ્રોમ સર્ટેન ટાઈપ્સ ઓફ લેમ્પ્સ મતલબ કે કૃત્રિમ લાઇટિંગના ઉપકરણો જેવા કે લેમ્પ, ટ્યુબલાઇટ વગેરેમાંથી પ્રકાશનું ટમટમવું અને પ્રકાશની કલર રેન્ડરિંગ પ્રોપર્ટીઝને ધ્યાન આપવું જોઈએ. નેક્સ્ટ છે કોરેલેટિંગ લાઇટિંગ થ્રુ આઉટ ધ બિલ્ડિંગ મતલબ કે આખા બિલ્ડિંગમાં લાઇટિંગના પારસ્પરિક સંબંધ જાળવવો જોઈએ જેથી પાસપાસેના એરિયામાં મોટો તફાવત આવતા આપણે રોકી શકીએ અને અકસ્માતનું જોખમ છે એને આપણે ઘટાડી શકીએ. નેક્સ્ટ છે ઇન્સ્ટોલેશન ઓફ ઇમરજન્સી લાઇટિંગ સિસ્ટમ એટલે કે જરૂર જણાય ત્યાં આપણે શું કરશું તો કે ઇમરજન્સી લાઇટિંગ છે બરોબર તેને સિસ્ટમનો પણ શું કરશું ઉપયોગ કરશું. નેક્સ્ટ જોઈએ કે પ્રિન્સિપલ ઓફ લાઇટિંગ બરોબર કે આ જે આપણે ઉદ્દેશ્ય જોયા બિલ્ડિંગના બરોબર બિલ્ડિંગ્સ માટેના જે લાઇટિંગના ઉદ્દેશ્ય જોયા તેના માટે તે લાઇટિંગ આપણે પ્રોવાઈડ કરવું હોય તો એના માટે અમુક પ્રિન્સિપલ્સ છે એને આપણે શું કરવું પડે સિદ્ધાંતોને છે એ ફોલો કરવા પડે. તો કે એના કયા કયા પ્રિન્સિપલ છે તો કે પ્લાનિંગ ધ બ્રાઇટનેસ પેટર્ન એટલે કે બ્રાઇટનેસની પેટર્ન આપણે ડિઝાઇન કરવી પડે. રિકમેન્ડેડ વેલ્યુ ઓફ ઇલ્યુમિનેશન એટલે કે જે NBC 2005 જે કોડ છે બિલ્ડિંગનો એના દ્વારા રિકમેન્ડ પ્રકાશની જે તીવ્રતા છે એને રિકમેન્ડ કરેલી છે એ પણ આપણે જાળવવી જોઈએ. થર્ડ છે ગ્લેર એટલે કે ઝળહળતો પ્રકાશ એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને લાઇટિંગ ફોર મુવમેન્ટ અબાઉટ બિલ્ડિંગ એટલે કે જ્યાં અવરજવર થાય છે બિલ્ડિંગમાં ત્યાંની લાઇટિંગ ઉપર પણ ખાસ આપણે ધ્યાન આપવું જોઈએ. તો ડિટેલમાં આપણે આ ચાર સિદ્ધાંતો ઉપર નજર નાખીએ તો ફર્સ્ટ ઓફ ઓલ છે કે પ્લાનિંગ ધ બ્રાઇટનેસ પેટર્ન એટલે કે બિલ્ડિંગના અંદરના ભાગમાં દેખાતી બ્રાઇટનેસ પેટર્નને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. કઈ તો કે ટાસ્કની એકદમ નજીકનું બેકગ્રાઉન્ડ અને આસપાસની દિવાલ, છત, ફ્લોર, યંત્ર, ચીજ વસ્તુ આ બધી વસ્તુમાં છે એ શું કરવામાં આવે છે તો કે પ્લાનિંગ બ્રાઇટનેસ છે એને શું કરવામાં આવે છે આ ત્રણ ભાગમાં ડિસ્ક્રાઇબ કરેલી છે. બરાબર. નેક્સ્ટ આપણે જોઈએ કે ધંધાના સ્થળે ઉજાસનું પ્રમાણ માત્ર દ્રષ્ટિ વિષયક પરફોર્મન્સના આધારે નક્કી કરવામાં આવે છે જે અન્ય જરૂરિયાતો માટે એકદમ ઓછું હોય છે.
આવી સ્થિતિમાં ઉજાસની ભલામણો અને સલામતી અને સગવડ ઉપર આધારિત હોય છે. બિલ્ડિંગની કોઈ પણ ભાગમાં ઉજાસ 150 લક્ષ જેટલું તો હોવું જ જોઈએ. જ્યાં રૂમના સમગ્ર ઉપયોગી વિસ્તારમાં કાર્ય થતું હોય ત્યાં આવા વિસ્તારોમાં ઉજાસ એકધારો હોવો જોઈએ. યુનિફોર્મિટી રેશિયો જે છે એ 0.7 કરતા ઓછો હોવો જોઈએ નહીં. તો યુનિફોર્મિટી રેશિયો કેને કહેવામાં આવે છે? તો કે લઘુત્તમ ઉજાસ અને સરેરાશ ઉજાસના લેવલના ગુણોત્તરને આપણે શું કહીએ છીએ? યુનિફોર્મિટી રેશિયો. એટલે કે યુનિફોર્મિટી રેશિયો ઇઝ ઇક્વલ ટુ લઘુત્તમ ઉજાસ ના છેદમાં સરેરાશ ઉજાસ લેવલ. નેક્સ્ટ આપણે જોઈએ કે રિકમેન્ડેડ વેલ્યુ ઓફ ઇલ્યુમિનેશન, એટલે કે NBC 2005 ટેબલ 4 વિવિધ પ્રકારોના બિલ્ડિંગો માટેના ઉજાસ માટેના ધોરણો આપેલા છે. વિવિધ ભાગો માટેના ઉજાસો છે એ આપણે નીચે ટેબલમાં દર્શાવેલા છે. જે જોઈએ તો પહેલી જ વસ્તુ છે રેસિડેન્શિયલ બિલ્ડિંગ અથવા તો રેસિડેન્શિયલ જે એરિયાઓ એમાં જે આપણે ટાસ્ક કરવા માટે કેટલું ઇલ્યુમિનેશન જોઈએ છીએ? તો કે 100 થી લઈને 200 સુધી. 100 હાલે, 150 હાલે, 200 પણ હાલે, એટલું આપણે લક્ષ જોઈએ. કોઈ પણ જગ્યાએ એન્ટ્રન્સ હોય, હોલ હોય, લોબી હોય અથવા તો વેઇટિંગ રૂમ હોય ત્યાં આ લેવલ કેટલું રાખવામાં આવે છે? 150 થી લઈ 200 થી લઈને 300 સુધીનું. લિફ્ટમાં આ લેવલ કેટલું રાખવામાં આવે છે? તો 50 થી 100 અથવા તો 150 રાખવામાં આવે છે. કોરિડોર, પેસેજ અથવા તો સ્ટેરકેસ છે એની અંદર આ લેવલ કેટલું રાખવામાં આવે છે? તો કે 100, 150 થી 200 જેટલું. સ્કૂલ અને કોલેજ આવી જગ્યાએ કેટલું ઇલ્યુમિનેશન રાખવામાં આવે છે? તો કે 300 જેટલું, 200 થી 300 જેટલું ઇલ્યુમિનેશન રાખવામાં આવે છે. રીડિંગ રૂમમાં ખાસ કેટલું ઇલ્યુમિનેશન રાખવામાં આવે છે? તો કે 300 જેટલું ઇલ્યુમિનેશન લક્ષ રાખવામાં આવે છે. હોસ્પિટલની અંદર કેટલું ઇલ્યુમિનેશન લક્ષ રાખવામાં આવે છે? તો કે 100 થી લઈ 200 થી લઈને 300 જેટલું. ડાઇનિંગ રૂમ, રેસ્ટોરન્ટ એમાં કેટલું ઇલ્યુમિનેશન રાખવામાં આવે છે? તો કે 100 જેટલું. શોપ્સ અને રેસ્ટોરન્ટ આમાં શોપ્સ અને સ્ટોર્સ આની અંદર ઇલ્યુમિનેશન કેટલું રાખવામાં આવે છે? તો કે 200 થી 300 જેટલું. એરપોર્ટ બિલ્ડિંગની અંદર 300 જેટલું ઇલ્યુમિનેશન રાખવામાં આવે છે. અને ઇન્ડસ્ટ્રીયલ બિલ્ડિંગની અંદર 100 થી લઈને 450 સુધી ઇલ્યુમિનેશન છે એ રાખવામાં આવે છે. નેક્સ્ટ આપણે જોઈએ કે વિવિધ પ્રકારના સ્થાનો માટે ટાસ્કને છે એ મુખ્ય 4 સેક્શનમાં ડિવાઈડ કરેલા છે. કયા કયા? તો કે પહેલું છે ઇન્ડસ્ટ્રીયલ બિલ્ડિંગ અને પ્રોસેસીસ. બરાબર, ઇન્ડસ્ટ્રીયલ એરિયા જે છે એને એક અલગ ટાસ્ક આપેલો છે. એના પછી છે ઓફિસીસ, સ્કૂલ અને પબ્લિક બિલ્ડિંગ. પબ્લિક બિલ્ડિંગ્સ મતલબ કોમર્શિયલ આપણે બિલ્ડિંગ જે પણ કહીએ, પોલીસ સ્ટેશન આવી જાય, કલેક્ટર કચેરી, મામલતદાર ઓફિસ, આ બધી વસ્તુ તથા સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટીઝ અને ઓફિસીસ, બરોબર, આ બધી વસ્તુઓને એક અલગ ગ્રુપમાં રાખેલા છે. નેક્સ્ટ આપણે જોઈએ સર્જરીસ અને હોસ્પિટલ, એટલે કે હોસ્પિટલને એક અલગ એનો ટાસ્ક વિઝ્યુઅલ ટાસ્ક આપેલો છે. અને નેક્સ્ટ છે હોટેલ્સ, રેસ્ટોરન્ટ, શોપ્સ અને હોમ. આ ચારે કેટેગરીના શેમાં રાખેલી છે? એક કેટેગરીના રેસિડેન્શિયલ બિલ્ડિંગની અંદર રાખેલી છે. નેક્સ્ટ આપણે જોઈએ કે ગ્લેર. ગ્લેર એટલે કે ઝળહળતો પ્રકાશ. વધારે પડતો ભેદ અથવા તો બ્રાઇટનેસમાં ઓચિંતો મોટો ફેરફાર થાય જેના લીધે ગ્લેર છે એ ઉત્પન્ન થાય છે. ગ્લેરના લીધે દ્રષ્ટિની કાર્યક્ષમતા ઘટે છે અને નાની નાની વિગતો જોઈ શકાતી નથી. બરોબર. નેક્સ્ટ આપણે જોઈએ કે ગ્લેરના છે એ મુખ્ય કેટલા પ્રકાર છે? 3 પ્રકાર છે. પેલું છે ડાયરેક્ટ ગ્લેર, જે ફિલ્ડ ઓફ વિઝનમાં આપેલા લાઇટ સોર્સના લીધે ઉત્પન્ન થાય છે. બીજું છે રિફ્લેક્ટેડ ગ્લેર, જે લાઇટ ઓફ સોર્સમાં અથવા તો એકદમ ચમકતી સપાટી પરથી પ્રકાશના પરાવર્તનના લીધે ઉત્પન્ન થાય છે. અને લાસ્ટ છે વેલિંગ ગ્લેર, જ્યાં ઓબ્જેક્ટની આસપાસનું ફિલ્ડ વધારે તેજસ્વી હોય ત્યાં તે ઉત્પન્ન થાય છે. આપણે એક એક્ઝામ્પલ જોઈએ તો કે દિવાલો અને છત જો ડાર્ક હોય તો તેવા રૂમની બારીમાંથી આપણે આકાશ તરફ જોઈએ તો તેમાંથી આપણને શું થાય છે? તો કે આકાશ તરફથી આપણને એકદમ ગ્લેર ઉત્પન્ન થાય છે. આવા કિસ્સામાં ગ્લેરની અસર ઓછી કરવા માટે સીધા સૂર્યપ્રકાશને લુવર્સ અથવા તો પડદા વડે રોકી શકાય છે, અથવા તો આસપાસના વિસ્તારમાં લાઇટિંગ વધારી અને ગ્લેર આપણે શું કરી શકીએ? તો કે ઓછું કરી શકીએ. નેક્સ્ટ આપણે જોઈએ કે લાઇટિંગ ફોર મુવમેન્ટ અબાઉટ અ બિલ્ડિંગ, એટલે કે બિલ્ડિંગમાં મુવમેન્ટ માટે લાઇટિંગ કઈ રીતે કરવામાં આવે છે. બિલ્ડિંગમાં સલામત અવરજવર માટે પેસેજ, કોરિડોર, સ્ટેરવેઝ, લોબી, એન્ટ્રેન્સ વગેરેનું છે એ લાઇટિંગ છે એ યોગ્ય રીતે પ્લાનિંગ કરેલું હોવું જોઈએ. આ માટેના લાઇટિંગને આપણે 2 ટાઈપ્સમાં ડિવાઈડ કરેલા છે. એક કોરિડોર, પેસેજ અને સ્ટેરકેસનું લાઇટિંગ અને એક છે એન્ટ્રન્સનું લાઇટિંગ.
તો ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ તો કોરિડોર્સ, પેસેજ અને સ્ટેરવેના લાઇટિંગ માટે કઈ કઈ વસ્તુ આપણે સિદ્ધાંતો કયા કયા જોવા પડે. તો કે જ્યારે કોઈ વ્યક્તિ સારી લાઇટિંગ વાળા વર્કિંગ એરિયામાંથી કોરિડોર કે દાદર જેવી ઓછી લાઇટ વાળા વિસ્તારમાં જાય છે ત્યારે અકસ્માત થવાની શક્યતા છે એ વધી જાય છે. દાદરના લાઇટિંગ દરમિયાન લાઇટ સોર્સ સીધા પ્રકાશને કારણે ગ્લેર ઉત્પન્ન ન થવાથી પગથિયાની પારો જોવામાં શું કરે છે, મુશ્કેલી ન પડે તેની ખાસ ધ્યાન રાખવું જોઈએ છે. બરોબર. નેક્સ્ટ આપણે જોઈએ એન્ટ્રન્સ. એન્ટ્રન્સમાં શું હોય છે તો કે જ્યારે કોઈ વ્યક્તિ ઊંચી તેજસ્વીતા વાળા બહારના વાતાવરણમાંથી કોઈ બિલ્ડિંગમાં દાખલ થાય છે ત્યારે ખાસ કરીને દાદર પાસે ઓછા પ્રકાશના કારણે અકસ્માત થવાનું જોખમ રહે છે. આવા કિસ્સામાં એન્ટ્રન્સ પાસે બારી ગોઠવવી જોઈએ અને કુદરતી પ્રકાશ મેળવવું જોઈએ. જો બારી શક્ય ન હોય તો ત્યાં કૃત્રિમ લાઇટિંગનો સોર્સ મૂકી અને આપણે લાઇટ છે એ મેળવવી જોઈએ. ઓકે. નેક્સ્ટ આપણે જોઈએ કે ટર્મ્સ રિલેટેડ ટુ લાઇટિંગ. કઈ કયા થોડાક ટર્મ્સ છે જે લાઇટિંગને રિલેટેડ કરેલા છે. તો પેલું છે લ્યુમિનસ ફ્લક્સ, સેકન્ડ છે લ્યુમેન, થર્ડ છે લ્યુમિનસ ઇન્ટેન્સિટી, ફોર્થ છે ઇલ્યુમિનસ, ફિફ્થ છે લક્સ, સિક્સ છે કેન્ડેલા, 7 છે વિઝ્યુઅલ ટાસ્ક અને 8 છે ઈ ગ્લેર એટલે કે ઝળહળતો પ્રકાશ. આ બધાને આપણે આગળ ડિટેલમાં જોઈએ. ફર્સ્ટ ઓફ ઓલ તો લ્યુમિનસ ફ્લક્સ કેને કહેવામાં આવે છે તો કે પ્રકાશિત પદાર્થમાંથી પ્રતિ સેકન્ડે બહાર પડતા કુલ પ્રકાશના જથ્થાને શું કહેવામાં આવે છે, લ્યુમિનસ ફ્લક્સ તરીકે ઓળખવામાં આવે છે. તેને આપણે શેના વડે દર્શાવીએ છીએ, પાઈ વડે દર્શાવીએ છીએ. તેનો એકમ શું છે તો કે લ્યુમેન છે અને 1 લ્યુમેન બરાબર કેટલા વોટ થાય તો કે 0.0016 જેટલા વોટ થાય છે. નેક્સ્ટ આપણે જોઈએ કે લ્યુમેન કેને કહેવામાં આવે છે. તો હમણાં જ આપણે જોયું કે લ્યુમેન છે એ શું છે તો કે લ્યુમિનસ ફ્લક્સનો એસઆઈ યુનિટ છે જેને આપણે એલ સફિક્સમાં એમ વડે આપણે દર્શાવીએ છીએ. લ્યુમેન બરાબર શું થાય તો કે કેન્ડેલા પાવર ઇન્ટુ સોલિડ એંગલ. બીજા આપણે શબ્દમાં જોઈએ તો કે એકમ કેન્ડેલા પાવર ધરાવતા સ્ત્રોતમાંથી એકમ ઘનકોણ દીઠ બહાર પડતા પ્રકાશના જથ્થાને શું કહેવામાં આવે છે, લ્યુમેન તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ આપણે જોઈએ લ્યુમિનસ ઇન્ટેન્સિટી. લ્યુમિનસ ઇન્ટેન્સિટી આપણે કેને કહેવાય, પ્રકાશના સ્ત્રોતમાંથી કોઈ પણ એક દિશામાં એકમ ઘનકોણ દીઠ ઉત્સર્જિત થતા લ્યુમિનસ ફ્લક્સને તે સ્ત્રોતની લ્યુમિનસ ઇન્ટેન્સિટી તરીકે ઓળખવામાં આવે છે. તેને આપણે આઈ વડે દર્શાવીએ છીએ. તેનો એકમ છે એ કેન્ડેલા અથવા તો કેન્ડેલા પાવરમાં આપણે દર્શાવવામાં આવે છે. ઇક્વેશન એનું આપણે જોઈએ તો I = 5 into ઓમેગા. બરાબર. 5 કેને કહેવામાં આવે છે તો કે લ્યુમિનસ ફ્લક્સને અને ઓમેગા કેને કહેવામાં આવે છે તો કે સોલિડ એંગલને કહેવામાં આવે છે. ફોર્થ છે ઇલ્યુમિનસ. ઇલ્યુમિનસ એટલે કે દીપ્તિ. જો પ્રકાશના સ્ત્રોતમાંથી 5 જેટલો લ્યુમેન એક ક્ષેત્રફળ વાળી સપાટી પર પડે તો 5 અને એનો જે ગુણોત્તર લઈએ એને આપણે શું કહેવામાં આવે છે, ઇલ્યુમિનન્સ એટલે કે દીપ્તિ તરીકે આપણે ઓળખીએ છીએ. તેનું ઇક્વેશન જોઈએ તો E = શું થાય છે 5/A. મતલબ કે ઇલ્યુમિનસ છે, દીપ્તિ છે, એને શેના વડે દર્શાવવામાં આવે છે તો કે E વડે દર્શાવવામાં આવે છે. બીજા શબ્દોમાં આપણે દીપ્તિને ડિસ્ક્રાઇબ કર્યું હોય તો કઈ રીતે કરી શકીએ કે કોઈ ઓબ્જેક્ટ પર દ્રશ્યમાન પ્રકાશની એપ્લિકેશનને શું કહેવામાં આવે છે તો કે ઇલ્યુમિનસ કહેવામાં આવે છે. 1 લ્યુમેન પર મીટર સ્ક્વેર બરાબર કેટલા થાય તો કે 1 લક્સ થાય છે. નેક્સ્ટ આપણે જોઈએ તો કે લક્સ કેને કહેવામાં આવે. 1 મીટર ત્રિજ્યા વાળા ગોળાના કેન્દ્ર પર 1 કેન્ડલ પાવર લ્યુમિનસ ઇન્ટેન્સિટી વાળું પ્રકાશનો સ્ત્રોત મૂકીએ તો ગોળાની અંદરની સપાટી પર મળતા ઇલ્યુમિનસને શું કહેવામાં આવે છે, 1 લક્સ કહેવામાં આવે છે. બરાબર. 1 લક્સ બરાબર શું થાય તો કે 1 મીટર કેન્ડલ બરાબર 1 લ્યુમેન પર મીટર સ્ક્વેર. લક્સનો એસઆઈ યુનિટ શું છે તો કે ઇલ્યુમિનસ છે, જે આપણે આગળ જોયું તો દીપ્તિ. બરાબર. અને 1 લક્સ બરાબર શું થાય તો કે 1 લ્યુમેન પર મીટર સ્ક્વેર થાય છે. નેક્સ્ટ આપણે જોઈએ તો કે કેન્ડેલા. કેન્ડેલા કેને કહેવામાં આવે છે તો કે કેન્ડેલા એ લ્યુમિનસ ઇન્ટેન્સિટીનો એસઆઈ યુનિટ છે. કેન્ડેલાને પાવર પણ કહેવામાં આવે છે અને તેને આપણે સીડી વડે ઓળખીએ છીએ. 1 કેન્ડેલા બરાબર શું થાય તો કે 1 લ્યુમેન પર સ્ટેરડન અને કેન્ડેલા જે છે કેન્ડેલા પાવરને આપણે શેના વડે ઓળખીએ છીએ તો કે આગળ આપણે જોયું હતું લ્યુમેન અપોન ઘનકોણ એટલે કે 5/Ω. નેક્સ્ટ આપણે જોઈએ વિઝ્યુઅલ ટાસ્ક. તો કે આંખ જે સરળતા
અને ચોક્કસતાથી ઓબ્જેક્ટને જોઈ શકે તેને શું કહેવામાં આવે છે? વિઝ્યુઅલ ટાસ્ક. એટલે આપણે નરી આંખે કોઈ પણ વસ્તુ જોઈ શકીએ એને આપણે શું કહીએ છીએ? તો કે એને વિઝ્યુઅલ ટાસ્ક કહીએ છીએ. નેક્સ્ટ છે ગ્લેર. તો દ્રષ્ટિની એવી એક સ્થિતિ કે જેમાં કોઈ ઓબ્જેક્ટ જોવામાં અયોગ્ય, લ્યુમિનસ અથવા તો વધારે પડતા કોન્ટ્રાસ્ટના લીધે મુશ્કેલી પડે છે તેને શું કહેવામાં આવે છે? કે ગ્લેર વડે ઓળખવામાં આવે છે. બ્રાઇટનેસમાં થતો ઓચિંતાનો મોટો ફેરફાર થવાથી ગ્લેર ઉત્પન્ન થાય છે. આપણે ઘણી વખત ઉનાળાની સિઝન જ્યારે હોય છે ત્યારે આપણે બહારથી રૂમમાં આવે ત્યારે આપણને આંખમાં અંધારા જેવું લાગે છે, જે આ ગ્લેરની ઇફેક્ટ છે. ઓકે, નેક્સ્ટ. થેન્ક યુ.